एकादशोऽध्यायः। हरे कृष्ण हरे कृष्ण हरे राम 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 हरे हरे। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। थैंक यू। हरे कृष्ण। क्षमा हरे कृष्ण। શું કહો છો? આજે અવાજ ઓછો આવે છે. અચ્છા, બોલો બોલો. અરે મારાથી આજે બહુ ક્ષતિ થઈ છે. ના, થોડુંક શોર્ટ ટાઈમમાં હતું એટલે મને લાગ્યું કે તમને પણ જોવાનો ટાઈમ નહીં મળ્યો હોય. હા, 4 4:30 તો મેં જોયું ને પછી ગેસ્ટ આવી ગયા તો જરા એક જ વખત ખાલી કર્યું છે પેલું પ્રેક્ટિસ. એટલે આમાં થોડુંક પહેલાથી પ્રેક્ટિસ કરી હોય તો વધારે કન્વીનિયન્સ રહે. એટલે પ્રભુજી આજે મારે બી એવું થઈ ગયું, સવારે મોડું થઈ ગયું અને બહુ જ ખરાબ રીતે આજે શ્લોકનું રેસિટેશન થયું, બહુ વેરી બેડ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વધારે પણ હતા ને થોડા અઘરા પણ હતા આ શ્લોકો. 11મો અધ્યાય અઘરો છે, એમાં ઉચ્ચારો અમુક ટફ આવે છે. એટલે પછી આમ જાણે જેમ તેમ વાંચતા હોય ને એવું થઈ ગયું. ના ના, સવારે કરીએ છીએ, ભગવાનની સેવા કરીએ છીએ એટલે એ માનીને કરવું કે આ એક મારી બીજી પ્રેક્ટિસ છે. બસ બસ આટલું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ પ્રભુજી. ધન્યવાદ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ. પાર્થ પ્રભુ હરે કૃષ્ણ. રોશની માલી માતાજી હરે કૃષ્ણ. લલિત કુમાર વેદ પ્રભુ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર જોઈનિંગ. હરે કૃષ્ણ. સો આગળના અધ્યાય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સો હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તેજસ પ્રભુનો અવાજ હતો? નીતિન પ્રભુ હતા. અચ્છા, ઓકે, ચાલો. આજે તો બહુ સરસ અધ્યાય છે. ભગવાન વિશ્વરૂપનું દર્શન કરાવે છે, જેને કહેવાય કે અલભ્ય દર્શન છે આજના. સો આપણે બિફોર વી સ્ટાર્ટ એક એનાઉન્સમેન્ટ છે આજે કે લેવલ 2 માટેનું રજીસ્ટ્રેશન ઓપન થઈ ગયું છે. તો જેને પણ ઇન્ટરેસ્ટ હોય એ વેબસાઇટ પર જઈને કરાવી શકે છે, અથવા લિંક પણ ગ્રુપમાં મૂકવામાં આવશે. તો તમને બધાને મારી વિનંતી છે કે તમે લેવલ 2માં જોડાઓ અને આપણી આ જે ભગવદ્ ગીતાને જાણવાની યાત્રા છે એને વધારે આગળ લઈ જઈએ આપણે બધા સાથે. તો અદ્ભુત આપણને આ સંયોગ મળ્યો છે. બધી રીતની અનુકૂળતા હોવી એ પણ એક મોટી વાત છે. સો પ્રભુજી, બીજા કોઈને હજી ફરીથી લેવલ 1 માં જોડાવવું હોય તો? હા, ચોક્કસ જોડાઈ શકે માતાજી. એકચ્યુઅલી એની લિંક પણ આજે ગ્રુપમાં મૂકી છે દિશા માતાજીએ. સો લેવલ 1 તો ફરીને ફરી જોડે ચાલુ જ રાખી શકાય. સો તમે આવતા 3 જાન્યુઆરીના લેવલ જે આપણું લેવલ 1 છે ફરીથી એમાં આવી જાઓ. હા, અને એકવાર તમે લેવલ 1 પૂરું કરો પછી ભક્તિ વૃક્ષામાં તો જોઈન કરી જ શકો છો. એ અઠવાડિયામાં એક જ વાર હોય છે. લેવલ 2 અઠવાડિયામાં 2 વાર હોય છે. તો તમે બેમાંથી એટલે એટલીસ્ટ લેવલ 1 કન્ટિન્યુ કરવું હોય તો કન્ટિન્યુ કરીને સાથે તમે ભક્તિ વૃક્ષા કે લેવલ 2 બંનેમાં જોડાઈ શકો છો. પ્રભુજી હરે કૃષ્ણ. પ્રભુજી હરે કૃષ્ણ. આ લેવલ 2 ના કયા કયા દિવસે ક્લાસ હોય છે? શનિ રવિ 2 દિવસ હોય છે. અચ્છા, શનિ રવિ. શું ટાઈમ છે? સાંજનો 6 વાગ્યાનો ટાઈમ છે. ઓકે પ્રભુજી, ઠીક છે. ધન્યવાદ પ્રભુજી. ધન્યવાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો પાર્થ પ્રભુએ આપી દીધી છે લિંક ફટાક દઈને. જી પ્રભુજી, ઓકે, જોઈ. હરે કૃષ્ણ. હરે લેવલ કૃષ્ણ. 2 માં જવા માટે એક જ અમે કહીએ છીએ કે 1 માળા મિનિમમ કરવાની, બસ. then you can join in level 2. સો બધાને વિનંતી છે 1 માળા તો થઈ જ શકે, રાઈટ? તો જરૂર જોઈન કરો. યસ. મંગલાચરણ કરીએ. ઓમ જ્ઞાનાંજન શલાકયા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ
श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तां सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, भगवत गीता की जय, सदगुरुदेव की जय। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम हरे राम हरे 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 राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। वेलकम दीपक ठाकर प्रभु, वेलुबा वाघेला जी, परेश शाह प्रभु, हरे कृष्णा, वेलकम। हरे कृष्ण प्रभु। हरे कृष्ण, यस हरे कृष्ण। हरे कृष्ण। नितिन परमार प्रभु, रोशनी माता जी, पिंकेश प्रभु, किन्नरी माता जी, हिना जी, निमिषा जी, चिंतन जी, मेहुल जी, प्रियंका हरे जी, कृष्ण रवि जी, प्रभु। निधि जी, हरे कृष्णा। हरि बोल। हिना जी, सची जी, अमिता जी, विपुल जी, તમારું હોય પછી મારે તો બોલે ને यस। અને मनदीप मेहता प्रभु, हरे कृष्णा। तेजमल प्रभु, हरे कृष्णा। हिरेन प्रभु, हरे कृष्णा, यस। विमल जी, भूमिन जी, ओके, देवर्षि जी, कीर्ति वाघेला जी, गणपत जी, देवल जी, जय पंड्या जी, ओके, ऑल थैंक यू वेरी मच ऑल फॉर જોઈનિંગ। આજે સતત 11મો દિવસ અને 11મા દિવસે પણ ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય સાથે જોઈન થવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ। આ એક મોટો જ્ઞાન યજ્ઞ છે ભગવદ્ ગીતાનો, અને એમાં જોડાવા માટે ખરેખર બહુ જ કૃપા હોય તો આપણે જોડાઈ શકીએ। તો આપણે આગળના અધ્યાયમાં જોયું હતું કે યશોદા મૈયાને ભગવાન જે છે એ બ્રહ્માંડ દર્શન કરાવે છે, રાઈટ। આખું બ્રહ્માંડ જે છે એમના મોંમાં દેખાય છે। એટલે જ્યારે પેલો શ્લોક આવે છે કે સમગ્ર જગત મારામાં છે પણ હું બધામાં નથી, ત્યારે આ ચિત્ર આપણે જોયું હતું ભગવાનના લીલાનું વર્ણન। તો આજે 11મો અધ્યાય વિરાટ રૂપ સંદર્શન યોગ, બહુ જ સરસ એમાં જ્ઞાન છે। આપણે આગળ ચાલુ કરીશું। 11.1 अर्जुन उवाच मद अनुग्रहाय परमं गुह्यम् अध्यात्म संहितं यत्त्वयोक्तं वचस्तेन मोहो अयं विगतो मम। आपे जे अत्यंत गुह्य आध्यात्मिक विषयोનો ઉપદેશ મને આપ્યો છે તે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે। મદ અનુગ્રહાય, અને એ પણ કેવો પરમમ। અર્જુનજી કહે છે જુઓ, ભગવાનની સામે કબૂલ કરીએ ને કે તમે તમારો મારી ઉપર બહુ જ કૃપા છે, અનુગ્રહ છે, એ બધું જ્યારે આપણે કબૂલ કરીએ તો આપણી આભારવસ્થાના કારણે ભગવાનની કૃપા જે છે એ વધારે આપણા ઉપર આવે છે। અર્જુન કેવું કહે છે, મદ અનુગ્રહાય, મદ એટલે મારી ઉપર, અનુગ્રહ એટલે કૃપા કરીને કે અથવા પ્રેમ કરીને। કેવી પ્રેમ, કેવી કૃપા, પરમમ, તમે પરમ કૃપા કરી છે। ગુહ્યમ અધ્યાત્મ સંનિતમ, તમે ગુહ્ય એટલે સિક્રેટ, આધ્યાત્મ એટલે સ્પિરિચ્યુઅલ, જે સિક્રેટ આધ્યાત્મિક જ્ઞાન તમે આપ્યું છે। યત્વયોક્તમ વચસ્તેન મોહો અયમ વિગતો મમ, મારો મોહ દૂર થઈ ગયો છે। એટલે આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આપણે જ્યારે ગ્રેટફુલ બનીએ છીએ, આભારી બનીએ છીએ, ત્યારે આપણને જીવવાની જે આનંદ હોય છે એ વધે છે। પહેલી વાત તો એ છે, ઇમિડિયેટ જેનો બેનિફિટ છે। બીજું છે કે જ્યારે આપણે આભારી બનીએ છીએ ત્યારે પરમાત્માને પણ એક કહેવાય ને કે સંતોષ થાય છે કે મારા બાળકને એટલીસ્ટ કંઈક હદે ખબર પડી કે હું એના માટે કેટલું, જેને કહેવાય કે પ્રયત્ન કરી રહ્યો છું એને પાછો મારા પાસે બોલાવવા માટે। તો આપણે પણ હંમેશા જ્યારે પ્રાર્થના કરીએ તો હંમેશા શરૂઆત જે છે આપણે આભારથી કરવી જોઈએ। અર્જુન પાસેથી આ શીખવાનું છે આપણે। ઇવન જ્યારે કાંઈ આપણે માગવાનું હોય અથવા તો ઇવન ક્યાંય આપણે સંબંધ બનાવવાનો હોય તો શરૂઆત આભારથી કરીએ તો એ શરૂઆત બહુ સારી રીતે થાય અને સંબંધ લાંબો ચાલે। કારણ કે આભાર વ્યક્ત કરીએ એટલે આપણે કંઈક આપી રહ્યા છીએ।
એ કેવી રીતે? આભાર વ્યક્ત કરીએ એટલે આપણે એને કોમ્પ્લિમેન્ટ આપી રહ્યા છીએ સામેની વ્યક્તિને. આપણે એને કહી રહ્યા છીએ કે તમારા દ્વારા મને આટલો લાભ થયો છે, અથવા તો તમારા સંગથી મને ખૂબ આનંદ છે, એટલે તમારો સંગ મારા માટે લાભદાયી છે. તો એ રીતે આપણે જ્યારે કહીએ છીએ ત્યારે સામેની વ્યક્તિ પણ બહુ સારું અનુભવે છે કે ચલો મારા આટલા મહેનત કરવાથી, અથવા તો મારી મહેનત કર્યા વગર પણ આ વ્યક્તિ જે છે એ મારા કારણે એને ખુશી થાય છે. તો એની હૃદય છે એ વિશાળ છે, અને એ વિશાળ હૃદયના કારણે એની સાથે વધારે સંગ કરવામાં જેને કહેવાય કે આનંદ આવશે. તો એટલા માટે આ જે છે આપણે ભગવાન પાસે જ્યારે પણ પ્રાર્થના કરીએ તો શરૂઆત થેન્ક યુ નોટથી કરવી જોઈએ. એવું કહે છે કે ભગવાન, એક સરસ સાંભળ્યું હોય કે ભગવાનના ત્યાં આગળ લાઈક અ પોસ્ટ ઓફિસ જેવું છે, તો ઘણા બધા લેટર્સ આવે એમ કે ભગવાન મારે આ પ્રોબ્લેમ છે, મારી આ ઈચ્છા છે, મારે આ જોઈએ છે, મને આ કરી આપો. તો એવા તો લેટર બહુ જ આવતા હોય. પછી એક બીજો ડિપાર્ટમેન્ટ છે કે જ્યાં એવું આવે કે ભગવાન થેન્ક યુ, એટલે કામ થઈ ગયા પછી થેન્ક યુ વાળું ડિપાર્ટમેન્ટ જે છે એમાં ભગવાન કે લગભગ ખાલી જ હોય છે ડબ્બો, જનરલી આવતો જ નથી. જનરલી કામ થઈ જાય, આપણી ઈચ્છા પૂરી થઈ જાય, પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય, પછી ક્યારેય આપણે એમ કહેતા નથી થેન્ક યુ. સવારે ઉઠીએ તો ભગવાનને આભાર કરી શકીએ, રાઈટ, કે જો તમે મને નવો દિવસ બતાવ્યો, હવે આ નવા દિવસમાં મને નવો અવસર મળ્યો કે હું ફરીથી તમને એ વધારે યાદ રાખવાનો પ્રયત્ન કરી શકું, હું ફરીથી મારા ગુરુના આદેશો પાળવાનો પ્રયત્ન કરી શકું, ફરીથી હું ભગવદ્ ગીતાનું જ્ઞાન પીવાનો પ્રયત્ન કરી શકું. તો એ સવારના થેન્ક યુ કહી શકીએ. પછી સાંજના સૂતી વખતે પણ આપણે એમને આભાર કહી શકીએ કે ભગવાન બહુ ચુનૌતીઓ હતી, બહુ જ જેને કહેવાય સમસ્યાઓ હતી, પણ છતાંય તે મને હેમખેમ આમાંથી પાર ઉતાર્યો. જે ભાઈ છે હું પ્રયત્ન કરી રહ્યો છું, અને મારો દિવસ જે છે એ જેને કહેવાય કે બધી રીતે સુગમ ગયો છે. આપણને લાગે સુગમ નથી ગયો, કેટલી બધી માથાકૂટ કરી છે, પણ સુડીનો ઘા સોયથી ટળી જાય છે ઘણી વાર, આપણને ખબર નથી પડતી. એક સરસ બીજી ઘટના છે કે ભગવાનનો ભક્ત જ્યારે ભગવાનને મળે છે તો ભગવાનને કહે છે કે ભગવાન મને બહુ તકલીફ પડી, તમે ક્યાં હતા? તો ભગવાન કહે કે હું તારી સાથે જ હતો, કે તારે જોવું છે, ચલ તને બતાવો. ભગવાન એને જરા લિફ્ટ કરે છે, પછી કે જો નીચે તારા પગલા છે ને, કે હા. એની બાજુમાં બીજા પગલા દેખાય છે કે હા, એ પગલા મારા છે, કે એટલે હું તારી સાથે જ હતો. પછી થોડા આગળ ગયા તો જોયું તો એક જ પગલા હતા. એટલે ભક્ત કે જોયું ભગવાન, મારા જીવનમાં જયારે સૌથી વધારે મુશ્કેલી હતી ને ત્યારે તમે મારી સાથે નહોતા, એટલે જ હું કહું છું કે તમે મારી જોડે નહોતા. એટલે ભગવાન કહે છે કે જે એકલા પગલા દેખાય છે એ મારા એકલાના છે, મેં તને ખોળામાં ઉપાડી લીધો હતો. એટલે સુડીનો ઘા સોયથી, તને એવું લાગ્યું કે આ તકલીફમાં સાથે નથી, તું વિચાર કે હું સાથે હતો તો તારું આટલામાં જ તને આટલી જ તકલીફ પડી, સાથે ન હોત તો કેટલી બધી તકલીફ પડે. એટલે પોઈન્ટ છે કે આભાર પ્રગટ કરવો બહુ જરૂરી છે. અર્જુનજી પાસેથી આપણે શીખવાનું છે. હે કમલનયન, ભગવાનને હંમેશા કમલના સાથે સરખાવવામાં આવે છે. કુંતી માતાની પ્રાર્થના છે, નમો પંકજનાભાય નમઃ પંકજ માલિને નમઃ પંકજ નેત્રાય નમઃ પંકજાંગ્રે. પંકજ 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 એટલે કમળ, લોટસ. કારણ કે કમળનું પુષ્પ છે એની સુંદરતા પણ બહુ સરસ છે, અને એમાં બીજો પણ ગુણ છે કે એ કશાથી, પાણીથી, જળથી લેપાતું નથી, રાઈટ. તો ભગવાનને પંકજ નાભાય એટલે એમનું જે કમળ છે, કમળ દેવી છે. પંકજ માલિને, કમળનો હાર પહેર્યો છે. પંકજ નેત્રાય, એમના જે ચક્ષુઓ છે એ કમળ જેવા છે. અને પંકજ જાંઘ્રે એટલે એમના જે ચરણ કમળ છે એ પણ કમળ જેવા છે, રાઈટ. તો અહીંયા અર્જુન કહે છે, હે કમલનયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ લય વિશે વિસ્તારપૂર્વક શ્રવણ કર્યું છે, અને આપના અક્ષય મહિમાનો પણ અનુભવ કર્યો છે. હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણેના આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. તેમ છતાં આપ દ્રશ્ય જગતમાં કેવી રીતે પ્રવેશ્યા છો એ જોવાની મારી ઈચ્છા છે. આપના એ સ્વરૂપના હું દર્શન કરવા માંગુ છું. હજી જો બીજી ક્વોલિટી હવે અર્જુન પાસે શીખવાની છે. 11.4 ચોથા શ્લોકમાં અર્જુન શું કહે છે? હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં તો કૃપા કરીને મને આપના એ અનંત વિશ્વરૂપના દર્શન આપો. જો હું તમને યોગ્ય લાગતો હોઉં તો. કેટલો મોટો પોઈન્ટ છે, બહુ જ મોટો પોઈન્ટ છે, આપણે નોટ કરવાનો. ભગવાન પાસે આપણે તો હું હંમેશા માંગ કરું, ભગવાન આપો, ભગવાન આમ કરી આપો, આ સોલ્વ કરી આપો. અર્જુનજી શું કહે છે? જો હું તમને યોગ્ય લાગતો હોઉં તો મને આપો.
તમારા વિરાટ રૂપના દર્શન આપો. એટલે આમાં જે છે એ નમ્રતા પ્રગટ થાય છે અને જેની પાસે માગી રહ્યા છે એને થોડી મોકળાશ પણ આપી છે કે ડિસિઝન તમારું છે, તમારે બતાવવું હોય તો બતાવો. તમને એમ લાગતું હોય કે હું કેપેબલ છું અથવા તો હું લાયક છું તો બતાવો, નહીં તો હું સમજીશ કે મારી લાયકાત નથી. કેવું સરસ સમજવાનું છે. આગળ એમને કીધું તમે ખૂબ અનુગ્રહ કર્યો મારા ઉપર, એટલે આભાર પ્રગટ કર્યો. પછી મારે તમારું વિશ્વરૂપ જોવું છે, પણ જો તમને યોગ્ય લાગે તો કરો. એટલે આ જે છે એ સંબંધોમાં જ્યાં સુધી ઇન્ડિપેન્ડન્સ હોય ને ત્યાં સુધી સંબંધ બહુ સરસ ફૂલે ફાલે. આપણો સંબંધ હંમેશા સ્ટ્રોંગ ક્યારે બને કોઈ પણ બીજી વ્યક્તિ સાથે? કે જ્યારે એમાં ઇન્ડિપેન્ડન્સ હોય, સ્વતંત્રતા હોય. અર્જુન પણ ભગવાન પાસે માગે છે, પણ ભગવાનની સ્વતંત્રતા છે. આપવું હોય તો આપો, વિરાટ રૂપનું દર્શન આપવું હોય તો આપો. એવી રીતે આપણે પણ જ્યારે પ્રાર્થના કરીએ ત્યારે આપણે પણ ભગવાનને આ વિન્ડો આપવી જોઈએ. રાઈટ? ભગવાન તમારી ઈચ્છા હોય એમ કરો. મને એવું લાગે છે કે આમ થાય તો સારું, પણ તમને યોગ્ય લાગે એમ કરો. તમને એમ લાગતું હોય કે હું લાયક છું તો કરો. આ રીતે જ્યારે કહીએ ત્યારે સંબંધ છે વધારે પાક્કો થાય. રાઈટ? અને ભગવાને પણ આપણને સ્વતંત્રતા આપી છે, એટલા માટે જ આપણે અહીંયા છીએ. બરાબર ને? વિશ્વરૂપ માટેના 3 કારણો. ભગવાને શું કામ વિશ્વરૂપ બતાવ્યું? અર્જુનનો વિશ્વાસ વધારવા. ત્યાં આગળ જે લોકો હાજર નથી, દાખલા તરીકે 5000 વર્ષ પછી આપણે પણ એ વખતે આપણે હાજર નહોતા, આ રૂપમાં તો નહોતા જ. રાઈટ? તો આપણા માટે એક સાબિતી થઈ ગઈ કે યસ, કૃષ્ણજી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને વિરાટ રૂપ બતાવી શકે છે. અને ખબર હતી કે ભવિષ્યમાં ઘણા બધા માનવો એવા આવશે કે જેઓ એવો દાવો કરશે કે હું પણ ભગવાન છું. તો એ બધાને જેને કહેવાય કે ટકોરા મારીને ચકાસવા માટે કે ખરેખર તમે ભગવાન છો તો તમે વિશ્વરૂપ બતાવો. જો વિશ્વરૂપ ના બતાવો તો તમે ભગવાન નથી. એટલે એવો એક બેન્ચમાર્ક એસ્ટાબ્લિશ કરવા માટે, જેને કહેવાય ને કે એક માપદંડ, એક લેવલ કે ભગવાન એટલે શું? સારું, ભગવાન છો, ચાલો બતાવો તમે. એટલે આ 3 કારણો માટે ભગવાન જે છે એ તૈયાર થાય છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, હે પાર્થ, હવે તું મારા ઐશ્વર્યને જો, સેંકડો હજારો પ્રકારના દૈવી તથા વિવિધ વર્ણોવાળા રૂપને જો. આપણે ગઈકાલે પણ વાત થઈ હતી કે પાર્થ કે એટલે શું યાદ કરવાનું? લેટ મી આસ્ક સમબડી. કોઈને પૂછવાની? પાર્થ એટલે પૃથ્વીનો પુત્ર. કુંતી પુત્ર. કુંતીજીને કેમ યાદ કરવાનું? મહાન ભક્ત હતા ને. કે આપણે એના કુંતી માતા ભગવાનના પરમ ભક્ત હતા અને માતાજીના નામેથી એને કહે તો એને વધારે આમ યાદ રહે. યસ, એ એક કારણ છે. બીજું એક કારણ છે, બોલો રોશની માતાજી, બોલું જ તમારે? માતા ભગવાનના અનન્ય ભક્ત હતા. હા, પછી એમને યાદ કરવાથી શું થાય? ઓકે, થેન્ક યુ. સો યસ, કોણ? તેજમલ દેસાઈ પ્રભુને બોલવું છે? કુંતી માતા ભગવાનના અનન્ય ભક્ત હતા. તમામ પ્રકારના દુઃખોમાં ભગવાનને કદી વિચાર્યા નથી. અને કુંતી માતાનું એક નામ પૃથા હતું નાનપણનું, એટલે પૃથાનો પુત્ર પાર્થ. બરાબર છે. થેન્ક યુ પ્રભુ. તો માતૃ પક્ષની એની જે મહાનતા છે એ બતાડવા માટે અર્જુનને. ઓકે, એમણે હંમેશા દુઃખ જ માંગ્યું છે. હા, બોલો સચી. યાદ કરી છે. સચી માતાજીએ હાથ ઊંચો કર્યો છે. બોલો સચી માતાજી. હરે કૃષ્ણ. તમે હેન્ડ રેસ કર્યો તો બોલવું નથી? ઓકે, સારું, ચાલો. તો તમે બધાએ જે બોલ્યા બધાના જવાબ સાચા હતા. એટલે કોઈ જવાબમાં એવું નતું કે ગલત કોઈ બોલ્યા છે. બધાના અલગ અલગ એંગલ હતા. એ સાંભળીને પણ મને બહુ આનંદ થયો. દરેક કેટલા બધા 7-8 અલગ અલગ એંગલ તમે બધાએ શોધી કાઢ્યા કે શું કામ પૂથા બોલે છે અને શું કામ પોથા બોલવાનો શું ફાયદો છે. સો તમને બધાને વંદન છે. બહુ સરસ, અદ્ભુત. એક જ પોઈન્ટ મારે એડ કરવો હતો અહીંયા આગળ કે ભગવાનના જ્ઞાનને સમજવા માટે, ભગવાનની ભક્તિ પ્રાપ્ત કરવા માટે અને આધ્યાત્મિક જીવનમાં આગળ વધવા માટે ભક્તોને યાદ કરવા, ભક્તોની મહાનતા, એમના ગુણો, એમની લીલાઓ, એના વિશે સાંભળવું અથવા એમને જસ્ટ જેને કહેવાય ને કે એક વખત ચપકારો કરવો કે આ કુંતી માતા,
એટલું પણ જે છે એ આપણને આગળ વધવા માટે બહુ જ બળતણ ફ્યુઅલ પૂરું પાડે છે. બહુ જ આગળ વધવા માટે આ બહુ જ જરૂરી છે. ભગવાનને ખૂબ પસંદ છે કે એમના ભક્તને, જેને કહેવાય કે ગ્લોરીફાય કરવામાં આવે, ભક્તને યાદ કરવામાં આવે. ખાલી યાદ કરીએ, રાઈટ? ખાલી એમના ભક્તોને યાદ કરીએ કે હા જુઓ પૃથા કીધું ને, પાર્થ કીધું ને, પૃથાનો પુત્ર, રાઈટ? કુંતી માતાને ભગવાને રણની વચ્ચે યાદ કર્યા છે, 18 અક્ષોની સેના વચ્ચે, પણ હે પાર્થ, એવું જ્યારે જ્યારે પણ યાદ કરીએ તો ભગવદ્ ગીતાનું જે આ જ્ઞાન છે એ આપણી અંદર વધારે અંદર ઉતરવા માટે, જેને કહેવાય ને કે આપણને ખૂબ મદદરૂપ થાય. અને ભગવાનને પણ ખૂબ ગમે એટલે આપણે ભક્તિમાં પણ વધારે આગળ વધી શકીએ. આપણે સત્સંગ કહીએ છીએ એક મોટો પાયો છે. શું કામ? ભક્તોની સાથે રહીએ. ભગવાનને ભક્તો ખૂબ ગમે છે, માટે ભક્તોની સાથે રહીએ તો શું થાય? આપણે પણ ભક્તિમાં સારી રીતે એસ્ટાબ્લિશ થઈ શકીએ, રાઈટ? તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આ છે કે યસ, અર્જુનને પણ તરત યાદ આવે કે હા હું આમનો પુત્ર છું, મારા મોસા પક્ષ છે, આ એમનામાં બહુ બધા ગુણો હતા ભક્તિના. પણ આપણને શું ફાયદો છે એમાં? કે જેમ આપણે ભગવાનના ભક્તોને સાંભળીએ અથવા એમને યાદ કરીએ, એમના વિશે બોલીએ, તો જેવી રીતે તમારા બધા કુંતી માતાના ગુણો કીધા, ઘણા બધા લોકોએ ચેટબોક્સમાં પણ લખ્યા, રાઈટ? તો એ જેટલું આપણે કરીએ એટલું કૃષ્ણજીને બહુ ગમે. આહા, કે વાહ, મારા ભક્તના વખાણ કર્યા, રાઈટ? જેવી રીતે કૃષ્ણજી આખી સેનાને મારી દીધી હોત આંખના પલકારામાં, અર્જુનને લડવાની જરૂર નથી, પણ અર્જુનને ગ્લોરીફાય કરવો હતો, બરાબર? મારો ભક્ત છે, એને બધાને હરાવી દીધા, એ જીતી ગયો. એટલે ભગવાનને એમાં ખૂબ આનંદ આવે છે. એટલા માટે પાર્થ જ્યારે જ્યારે કે ત્યારે આપણે પણ કુંતી માતાને મનોમન પ્રણામ કરવા. તો આ જ્ઞાન જે છે એ સારી રીતે અને બહુ ઝડપથી અંદર ઉતરે અને આપણે પણ જે આધ્યાત્મિક જીવનમાં ભક્તિના માર્ગ પર વધારે આગળ વધી શકીએ. આ જ એક રસ્તો છે. ઇવન તમે કોઈ નેતાની ઓફિસમાં જાઓ, તમારે જવું હોય, એપોઇન્ટમેન્ટ લેવી હોય તો કેટલા રસ્તા, કેટલા બધા. તમને કોઈ ઓળખતું હોય, રાઈટ? કોઈ પાળકતું હોય, તમારે કોઈ કનેક્શન હોય, કોઈ પણ વ્યક્તિને તમારે બીજા કોઈને મળવું હોય સંસારમાં, તો તમે ડાયરેક્ટલી જાઓ ને અથવા કોઈની થ્રુ જાઓ તો એનો ફેર છે, રાઈટ? કોઈના થ્રુ જાઓ તો ફટાક દઈને પેલા વ્યક્તિના થ્રુ ગયા હો તો એનું કનેક્શન બહુ ફાસ્ટ લાગે. એવી રીતે ભક્તોના કનેક્શનમાં આપણે રહીએ આપણે તો આપણને વધારે ફાયદો છે. ઇસ્કોનમાં પણ તમે જાઓ તો ત્યાં આગળ આપણા આચાર્યો જે છે એમના હંમેશા જે કહેવાય કે ફોટોગ્રાફ હોય, પિક્ચર હોય, પછી સડ ગોસ્વામીના હોય. ચૈતન્ય મહાપ્રભુ ખુદ ભક્ત સ્વરૂપે અવતર્યા છે. એટલે કૃષ્ણ ભગવાન પોતે ભક્તિનો, પ્રેમનો આનંદ માણવા માટે પોતે ભક્ત સ્વરૂપે અવતર્યા, રાઈટ? પંચતત્વાત્મકમ કૃષ્ણમ ભક્તાનુરૂપમ, એટલે ભક્ત સ્વરૂપે જન્મ્યા છે. તો આ વાત જે છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત છે. આપણે બધાએ આમાંથી ખાસ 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 યાદ રાખવાની છે. હું ફરીથી પણ પૂછીશ, જો પાર્થ બોલશે ભગવાન જેવા, એવું તરત હું પૂછીશ કે આમાં આપણો શું ફાયદો છે, તો તમારે બધાએ કહેવાનું કે આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ભગવાનને લગતું જે કંઈ પણ છે એ બધું જ આપણા ફાયદા માટે છે. પંચતત્વાત્મકમ કૃષ્ણમ ભક્ત રૂપ સ્વરૂપકમ ભક્તાવતારમ ભક્તાખ્યમ નમામિ ભક્ત શક્તિકમ. કેટલી વાર ભક્ત આવે છે? 1 2 3 4 વાર ભક્ત આવે છે એક જ શ્લોક. બીકોઝ ધેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. રસ્તો જે છે હંમેશા આપણે જે સેવક હોય એના થ્રુ જાય છે. આપણે એક નૃગ મહારાજની વાર્તા જોઈએ હતી, રાઈટ? એમાં તમે જોયું હતું કે જે બાળકો જે છે એ કૃષ્ણજીને લઈ આવે છે. એટલે ભગવાનને બોલાવવા માટે આપણા કરતા પણ એમના ભક્તોને પકડીએ તો ભક્તો તરત લઈ આવે ભગવાનને, રાઈટ? ઓકે, હે અર્જુન, તું જે કાંઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા દેહમાં જો. અત્યારે અને ભવિષ્યમાં પણ જે પણ જોવા ઈચ્છતો હોય તે જો. અને એક જ સ્થાનમાં સ્થાવર જંગમ બધું જ અવસ્થિત છે. તું મને આ તારી આ વર્તમાન આંખથી નહીં જોઈ શકે, એ ભૌતિક આંખથી નહીં જોઈ શકે. હું તને દિવ્ય નેત્રો આપું છું. હવે તું મારા યોગ ઐશ્વર્યને જો. દદામી, ભગવાન કહે છે હું તને દિવ્ય ચક્ષુ આપું છું. આ જેવી રીતે આપણે 3D મૂવીઝ જોવા જઈએ, હવે તો બધા યુઝ ટુ થઈ ગયા, રાઈટ? તો સ્પેશિયલ ચશ્મા આપે આપણને. તો એના વગર આપણને 3D મૂવીની મજા ના આવે, રાઈટ? ઇફેક્ટ ના દેખાય. એવી રીતે ભગવાનનું ઐશ્વર્ય જોવું હોય તો ભૌતિક નયનથી ન જોઈ શકાય. ભૌતિક નયન જે છે એ ખાલી ભૌતિક વસ્તુ જ જોઈ શકે. ભગવાનનું જે સ્વરૂપ છે કેવું છે? દિવ્ય છે, ટ્રાન્સેન્ડેન્ટલ, ડિવાઇન. એટલે એના માટે દિવ્ય ચક્ષુ ભગવાન આપણને આપે છે. સંજય ઉવાચ એવ મુક્ત્વા તતો રાજન મહાયોગેશ્વરો હરિ દર્શયામાસ પાર્થાય પરમ રૂપમ ઐશ્વરમ. હે રાજા, સર્વ યોગ શક્તિના પરમેશ્વર
મહાયોગેશ્વરો. શું નામ આપ્યું છે શ્રી કૃષ્ણને? સંજયજી શું નામે બોલાવે છે? મહાયોગેશ્વરો. હરી એટલે અહીંયાથી એ પણ સમજવાનું છે કે સંજયજી પણ ભગવાનના ભક્ત હતા. તમે જુઓ એમને જે શબ્દો વાપર્યા છે ભગવાન માટે, એ બધા જ શબ્દો ઉપરથી આપણને ખબર પડે. અને છેલ્લા 18મા અધ્યાયમાં તો સરસ જેને કહેવાય કે પ્રાર્થના જેવો જેને કહેવાય ને કે ચિતાર આપશે એ ધૃતરાષ્ટ્રને. તો અહીંયા આગળ ધૃતરાષ્ટ્રને પણ ખુશ કર્યો છે. ધૃતરાષ્ટ્રને પણ કીધું કે રાજન એવમ મુક્તવા તતો રાજન, એટલે રાજા કીધા એટલે એને પણ ખુશી થાય કે હા ચલો મારો મંત્રી મને માનથી બોલાવે છે. પણ પછી ભગવાનને મોટા કર્યા છે. મહાયોગેશ્વરો હરી એટલે ક્યારે પણ કોઈ પણ સંજયને નીચા ચિતરવાનો પ્રયત્ન કરે તો આપણે ના એક્સેપ્ટ કરી શકાય, કારણ કે સંજયજી એ ભગવાનના ભક્ત છે. દર્શયામાસ પાર્થાય, ભગવાનને શું બતાવ્યું? પરમ રૂપમ ઐશ્વરમ. પાર્થને ભગવાનનું પરમ રૂપ અને ઐશ્વર્ય બતાવ્યું. તમે જુઓ ધૃતરાષ્ટ્રના હાવભાવ કેવા છે, એકદમ ડરી ગયેલો છે, રાઈટ. જેવું સંજયે કીધું કે એમનું પરમ રૂપ ઐશ્વર્ય બતાવ્યું, મહાયોગેશ્વરો હરી કરીને બતાવ્યું, તો ધૃતરાષ્ટ્રને સ્વાભાવિક છે જ્યારે આપણે એવી માનસિકતામાં હોઈએ કે હું જ બધું ભોગવી લઉં, હું જ બધું કંટ્રોલ કરી લઉં, હું જ બધાનો માલિક બની જાઉં, તો ત્યારે કંઈક બધું અવળું પડે ત્યારે મને બહુ જ દુઃખ થાય, રાઈટ. અને એવી રીતે ધૃતરાષ્ટ્રને હતું કે હું જ રાજા તરીકે હંમેશા રહું, મારા પુત્રો જ જીતી જશે, કારણ કે એમની સાથે ભીષ્મ, દ્રોણ, કૃપાચાર્ય બધા પાવરફુલ છે, આટલી બધી સેના છે, તો એ જ જીતશે. પણ જેવું ખબર પડી કે ભગવાને વિરાટ રૂપ બતાવ્યું, આજા ગગડી ગયા એના, રાઈટ. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આ સમજવાનો. અર્જુને તે વિશ્વરૂપમાં શું શું જોયું, હવે એનું વર્ણન કરે છે, સંજયજી વર્ણન કરે છે. સંજયજી ને ધૃતરાષ્ટ્ર ક્યાં બેઠા છે? કોણ કહેશે? સંજયજી ને ધૃતરાષ્ટ્ર કયા લોકેશન પર છે? યસ, આરતી મહેરા માતાજી. હરે કૃષ્ણ. 1 2 3 4 5. અલ્પિન દાણી પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. ઇન્દ્રપ્રસ્થ ક્યાં બેઠા છે? આપણે ઇન્દ્રપ્રસ્થ. હા, ઇન્દ્રપ્રસ્થ, બરાબર. હસ્તિનાપુર અથવા ઇન્દ્રપ્રસ્થ, હસ્તિનાપુર કહેવાય આમ તો. યસ, બરાબર છે. દિલ્હી છે, આજનું દિલ્હી છે, બરાબર ને? અને ત્યાં બેઠા બેઠા એ કેવી રીતે જોઈ રહ્યા છે, એમને કેવી રીતે દેખાય છે? સંજય દિવ્ય ચક્ષુ દ્વારા. એમને સંજય બધું વર્ણન કરતા રહે છે. હા, અને સંજયજીને આશીર્વાદ છે કે બધું જે થાય છે તે જોઈ શકે છે. સંજયજીને દિવ્ય દ્રષ્ટિ, એમના ઓલા ગુરુએ એમને આશીર્વાદ આપ્યા હતા જોવા માટે. યસ. એમના ગુરુનું નામ શું હતું? સંજયજીના ગુરુનું નામ? હરે કૃષ્ણ. વેદવ્યાસજી. વેદવ્યાસજી. હરી બોલ, હરી બોલ. બહુ સરસ. સો વેદવ્યાસજી એમને આપ્યા છે, બરાબર ને? વેદવ્યાસજી એમને દિવ્ય દ્રષ્ટિ આપી, તો દિલ્હીમાં બેઠા બેઠા એ આખું કુરુક્ષેત્રનું લાઈવ ટેલિકાસ્ટ જોઈ શકે છે અને ધૃતરાષ્ટ્રને સંભળાઈ શકે છે. અને આ બાજુ અર્જુનને ભગવાને દિવ્ય દ્રષ્ટિ આપી કે જેથી એ ભગવાનનું વિરાટ રૂપ જોઈ શકે છે. તમે જુઓ, એ વખતે આપણા જેવું નહોતું કે મતલબ કે આપણે ઘણા બધા લોકો આપણામાં એવા કે સાવ નાના હશે ત્યારે તો ટીવી પણ નહીં હોય, રાઈટ. અમુક ટાઈમ થયા પછી ટીવી આવ્યું ને પછી તો પેલું એન્ટેના વાળું દૂરદર્શન ખાલી આવે. ધીરે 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 હવે નાઉ ઇટ ઇઝ અપ ટુ કે ચેનલો આવે છે, લાઈવ ટેલિકાસ્ટ થાય છે, બધું થાય છે. સો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આપણે પ્રગતિ કરવામાં ઘણો સમય લાગ્યો. એટલીસ્ટ આપણને એટલી તો ખબર છે કે ઈસવીસનથી અત્યારે 2000 એટલે 20મી સદી સુધી તો ટીવી નહીં શોધાયેલું, રાઈટ. એટલે 2000 વર્ષ નીકળી ગયા માનવ સમાજને મિનિમમ. ભગવાન તો 5000 વર્ષ પહેલા આવેલા, રાઈટ. પણ જેને પણ એવું લાગતું હોય કે આ માઇથોલોજી છે, એનામાં સાચું નથી, તો એના માટે પણ એટલું તો ખબર પડી જાય કે 2000 વર્ષ નીકળ્યા કે લાઈવ ટેલિકાસ્ટ એક જગ્યાનું બીજી જગ્યાએ જોવા માટે. પણ આજ જે છે આધ્યાત્મિક જ્ઞાનમાં બહુ સરળ છે. જે કૃષ્ણજી છે સર્વ શક્તિશાળી છે, રાઈટ. વેદવ્યાસજી કૃષ્ણજીનો જ અવતાર છે, એક ભગવાનનો અવતાર ગણાય છે. તો જ્યારે આધ્યાત્મિક જીવનમાં આગળ વધીએ તો આ બધી સિદ્ધિઓ બહુ નજીવી લાગે, એકદમ એમ લાગે કે આ કશું જ નથી, રાઈટ. પહેલા જયારે ટેલિફોન નતો ત્યારે લોકોને એમ હતું કે એક જગ્યાએથી બીજી જગ્યાએ વ્યક્તિ કેવી રીતે વાત કરી શકે, રાઈટ. અને આપણા શાસ્ત્રોમાં ઘણી જગ્યાએ એવું આવે છે કે કમ્યુનિકેટ થયું, રાઈટ. આકાશવાણી થઈ, હજી બી આકાશવાણી જે છે લોકોને એવું લાગે એવું કેવી રીતે થાય.
પણ એટલું ઘણું બધું છે. વિમાન છે, ભગવાન રામ જે છે લંકામાંથી જીતીને પ્લેનમાં આવ્યા હતા, રાઈટ. અને ઘણી બધી જગ્યાએ આપણા ભાગવતમમાં પ્લેનનું વર્ણન છે જાત જાતના. સો આ બધું જે છે એ આધ્યાત્મિક વિકાસના લક્ષણ છે. જેમ જેમ આધ્યાત્મિક વિકાસ થતો જાય તેમ તેમ એવી ઘટનાઓ બની શકે કે જે ઘટનાઓ ભૌતિક રીતે શક્ય ન હોય. અર્જુને તે વિશ્વરૂપમાં શું શું જોયું? અસંખ્ય નેત્ર, અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું, અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું, દૈવી માળાઓ વસ્ત્રથી શોભતું હતું, અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ અને સર્વવ્યાપક હતું. આપણે તો 3D જોઈએ છે, રાઈટ. પછી હવે 5D ને 7D પણ ક્યાંક ક્યાંક આવ્યું છે એવું કહે છે. સો એમાં જાત જાતના મતલબ બધા ડાયમેન્શન કવર કર્યા છે. પણ ભગવાનનું રૂપ કેવું હતું? મે બી ટ્રિલિયન ડી, બિલિયન ઓર ટ્રિલિયન ડી. એમના શરીરમાં સુંદર જે સુગંધી દ્રવ્યોનો વિલેપન કરેલું હતું, એની પણ સુગંધ જે છે અર્જુનને આવી રહી હતી. અનેક દૈવી માળાઓ વસ્ત્રથી શોભતું, રાઈટ. આશ્ચર્યમય, તેજમય, અસીમ અને સર્વવ્યાપક. કેટલું અદ્ભુત વર્ણન છે ભગવાનના રૂપનું. અને કેવું એને એક ઉપમા આપી છે કે આપણે તો આ સાંભળીએ, આપણને કમ્પેર કેવી શેની સાથે, આને સરખામણી શેની સાથે કરવી? તો આકાશમાં જો હજારો સૂર્ય એક સમયે એક સાથે ઉદય પામે તો તેમનો પ્રકાશ કદાચ પૂર્ણ પુરુષોત્તમના વિશ્વરૂપના દેદીપ્યમાન તેજ સમાન થઈ શકે. આપણે ઉનાળાની બપોર હોય ને બપોરે 12 વાગે આપણે બહાર નીકળ્યા હોઈએ, સૂર્ય એકદમ માથે હોય, તડકો હોય, તો કેટલી બધી વ્યવસ્થા કરીએ. ક્યાં કેપ પહેરી હોય, ક્યાં આગળ તમે ગૂગલ્સ પહેર્યો હોય, ક્યાં લોકો કશું ના હોય તો હાથ બી આમ રાખે, રાઈટ. કારણ કે ખમી ના શકાય ને આમ ઊંચું જોઈએ તો આંખો મીચાઈ જાય. પણ ભગવાનનું સ્વરૂપ કેવું હતું? એવા હજારો સૂર્ય એક સાથે ઉદિત થાય અને કેટલો પ્રકાશ હોય, એટલું બધું પ્રકાશમય એમનું સ્વરૂપ હતું. આ ચિત્ર છે બહુ જ અદભુત. ભક્તોએ દોરેલા ચિત્રો હોય, ભગવાનની દ્રષ્ટિ જુઓ, ભગવાનના જેને કહેવાય કે મુખ કમળ ઉપરથી કેટલો પ્રેમ વરસાવી રહ્યા છે ભગવાન. અને છતાં પણ અર્જુન ભયભીત દેખાય છે, રાઈટ. કારણ કે તેજ એટલું છે, એ સ્વરૂપનો પ્રભાવ એટલો બધો છે. અર્જુનને વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવનું દર્શન થયું. કેટલા બધા બ્રહ્માંડો. મૂંઝાયેલા અર્જુનમાં કેવા કેવા લક્ષણ આવ્યા? મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા, રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા માટે પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડી પરમેશ્વરની સ્તુતિ કરવા લાગ્યા. જ્યારે આટલું બધું ઐશ્વર્ય જોવે તો સ્વાભાવિક છે કે સ્તુતિ કરવાનું મન થાય. સ્તુતિ કરવા માટે ખૂબ જ, જેને કહેવાય પ્રગતિ હોય તો જ સ્તુતિ થઈ શકે, એ તો સ્તુતિ કરવી બહુ મુશ્કેલ છે. એટલે એવું કહેવામાં આવ્યું છે, બહુ ધ્યાનથી સાંભળજો, એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આપણે આધ્યાત્મિક જીવનમાં એટલા આગળ ન વધ્યા હોઈએ, રાઈટ. આપણે એટલી પ્રેમથી મેં ભગવાનની યાચના ન કરી હોય, તો મારામાં એ શક્તિ ન હોય, તો મારે શું કરવું જોઈએ? જે ખરેખર શુદ્ધ ભક્તો થઈ ગયા એમની પ્રાર્થનાઓ આપણે દોહરાવવાની, એની પ્રાર્થનાઓ રિપીટ કરવાની. કારણ કે એ શબ્દો જે છે એમાં શક્તિ હોય છે. કે એ જે ભક્તો જે છે એ ભગવાનના શાશ્વત ભક્તો છે, જેને કહેવાય કે ભગવાન ઓથોરાઇઝ કર્યા છે કે આ મારી સ્તુતિ કરી શકે. ઓથોરાઇઝ ડીલર હોય ને ઘણી બધી વસ્તુઓને, એવી રીતે કે આ જે વ્યક્તિ જે છે આ ભક્ત છે, દાખલા તરીકે પ્રભુપાદે ઘણી બધી પ્રાર્થનાઓ લખી છે, તો એમને ઓથોરાઇઝ કર્યા છે કે આ કરી શકે. ચૈતન્ય મહાપ્રભુ આવ્યા, ચૈતન્ય મહાપ્રભુના જે લાઈક શિક્ષાષ્ટકમ છે, તો એ ઓથોરાઇઝ છે. ચેતો દર્પણ માર્જનમ ભવ મહાદાવાગ્નિ નિર્વાપણમ. એટલે આપણું મન છે, આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ તો શું થાય? પહેલું ચેતો દર્પણ માર્જનમ, આપણું મન જે છે ને એની સફાઈ ચાલુ થાય. કેવી રીતે દર્પણ ઉપર ધૂળ બાજી ગઈ હોય અને એને કેવી રીતે આપણે સાફ કરીએ તો એકદમ સ્પષ્ટ દેખાય, એવું ચેતો દર્પણ માર્જનમ. અને જ્યારે જેમ જેમ આપણે વધારે કરતા જઈએ એમ શું થાય? ભવ મહાદાવાગ્નિ નિર્વાપણમ. એટલે આપણું આ જે ભવસાગર છે જીવનનો, અને જંગલમાં કેવો દાવાનળ લાગ્યો હોય, દાવાનળ લાગે ત્યારે ગમે તેટલું પાણી છાંટે તો કંટ્રોલમાં આવે? પોસિબલ જ નથી. ફોરેનમાં તો હેલિકોપ્ટરમાંથી પણ પાણી છાંટે છે, પણ ચાલે, મહિનાઓ સુધી ચાલે, અને કેટલાય વૃક્ષો, કેટલાય પશુ પક્ષીઓ બળીને રાખ થઈ જાય, એમ કોઈ કંટ્રોલ જ ન કરી શકે એવો દાવાનળ હોય. એટલે આપણું જે જીવન સાગર છે એવું છે. કાલે એક પાર્ટિસિપન્ટ આપણા બહુ સરસ પ્રશ્ન પૂછ્યો હતો કે સુખ પછી દુઃખ કેમ આવે છે? કારણ કે આપણે તો દાવાનળમાં છીએ, એટલે અગ્નિ જ છે ચારે બાજુ. વચ્ચે થોડું હવાનું ઝોકું આવી ગયું અને એના કારણે થોડુંક ટાઈમ આગ જતી રહી દૂર, તો એવું નહીં માનવાનું કે જગ્યા બહુ સારી છે. તો પણ આનું કે આ જે દાવાનળમાંથી બહાર કાઢવાનો રસ્તો છે
ભગવાનના નામમાં છે એવું કહે છે. એટલે આ બધી પ્રાર્થનાઓ જે છે, જે શુદ્ધ ભક્તની પ્રાર્થનાઓ એ આપણે હંમેશા કરવી જોઈએ. સવારે આપણે મંગલા આરતી થાય, મંગલા આરતીમાં બહુ સરસ જે છે કે આપણે ગાઈએ છીએ, સંસાર દાવા નલ લીધે લોક પ્રાણાય કારુણ્ય ઘનાઘનત્વમ પ્રાપ્તસ્ય કલ્યાણ ગુણાણવસ્ય વંદે ગુરો શ્રી ચરણારવિંદમ. એ વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરની પ્રાર્થના છે. અને એમને તો ગેરંટી આપી છે કે જે કોઈ પણ બ્રહ્મ મુહૂર્તમાં આ મંગલા આરતી જ્ઞાન કરે, ગાન કરે, તો એને જેને કહેવાય ને કે ચોક્કસ મૃત્યુ બાદ ભગવાનના ધામની પ્રાપ્તિ થાય છે. એમની ગેરંટી છે, રાઈટ? કારણ કે ભક્ત છે ને, આ બધા ભક્તો તો સાક્ષાત ભગવાનના ધામમાંથી અહીંયા ઘણા બધા હજારો લાખો આત્માઓને અહીંથી છોડાવીને, આ ભવ મહાદાવાગ્નિમાંથી છોડાવીને લઈ જવા માટે જ આવ્યા. એટલે આવા બધા જેને કહેવાય ને કે દાન કરતા જાય આપણને બધાને, કે જેથી કરીને આપણે જેને કહેવાય કે સેંકડો હજારો વર્ષો સુધી આપણે એનો લાભ લઈ શકીએ. એટલે સવારે આપણે મંગલા આરતી કરવા માટે કેમ બધાને પ્રાર્થના કરીએ છીએ? એનો ફાયદો ઓટોમેટિક, એનો બેનિફિટ છે, રાઈટ? એનીવે, કમિંગ ટુ ધ પોઈન્ટ, અર્જુનને ઈચ્છા થઈ છે કે ભગવાનની સ્તુતિ કરું, અને અર્જુનજી ભગવાનની સ્તુતિ કરી રહ્યા છે. હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને, અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. હું કમલના આસન પર બિરાજમાન બ્રહ્માજીને, શિવજીને, ઋષિઓને અને સર્પોને જોઈ રહ્યો છું. બધા જ દેખાય છે, રાઈટ? બ્રહ્માજી આખા ભૌતિક જગતના અધિષ્ઠાતા, શિવજી પણ છે, બધા ઋષિઓ છે. હે જગન્નાથ, હે વિશ્વરૂપ. જો ઉપમા પણ આપે છે. પહેલા ભગવાન કૃષ્ણ કહ્યું, પછી જગન્નાથ કહે છે, હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેક હસ્ત, ઉદર, મુખ, ચક્ષુ જોઈ રહ્યો છું, જે સર્વત્ર વ્યાપ છે. એટલે ક્યાંય નથી એવું છે જ નહીં, દરેક જગ્યાએ એમનો વ્યાપ છે. એમાં એમનો કોઈ અંત નથી અને આદિ નથી, મધ્ય પણ નથી, શરૂઆત નથી, મધ્ય નથી અને અંત પણ નથી. આપના સ્વરૂપને, તેના તેજોમય પ્રકાશને કારણે દર્શન કરવું અત્યંત દુષ્કર છે. જો અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપી છે, ભગવાનનો શાશ્વત સખા છે, છતાં એવું કહે છે કે આ બહુ દુષ્કર એટલે કે અઘરું છે. તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ તથા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. અનેક મુકુટો, ગદાઓ, ચક્રથી વિભૂષિત એવા તેજસ્વી સ્વરૂપનું દર્શન કરું છું. કેવું, કેટલા બધા મુકુટ છે, જુઓ, ચક્ર છે, ગદા છે, તેજસ્વી સ્વરૂપ છે ભગવાનનું. હવે આગળ અર્જુન પ્રાર્થના ચાલુ છે. અર્જુનની પ્રાર્થના છે, ભગવાનના દર્શન થાય તો પ્રાર્થના કોણ મૂકે? કાલે મેં તમને એક વસ્તુ કીધી હતી કે ભગવાનના એક ભક્ત જે છે, એમને પ્રાર્થના કરવી હોય છે પણ એમને થઈ શકતી નથી, અને પછી કરી શકે છે. એ કયું હતું, કોઈને યાદ છે? હરે કૃષ્ણ. ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજ. કેમ નથી કરી શકતા અને પછી કેવી રીતે કરી શકે છે? બોલો પૂનમ માતાજી. હરે કૃષ્ણ પ્રભુ. એ બાળક હતા. હા, 5 વર્ષના બાળક. હા, ને પછી એમના પર, એમના સર પર જયારે શંખ એમનો પોતાનો ટચ કરે છે, ત્યારે એનામાં સરસ્વતી માતા પધારે છે. વેરી ગુડ, સરસ, થેન્ક યુ. યસ, ભગવાન જે છે એ એને શક્તિ આપે છે પ્રાર્થના કરવાની, રાઈટ? એના માથા ઉપર શંખ અડાડે છે અને પછી એ બોલી શકે છે. તેવી રીતે અર્જુન બી જે છે એ એટલા ભગવાને એમ્પાવર કરેલા છે. એમ્પાવરમેન્ટ એટલે ખબર છે ને, આપણે ઘણીવાર એવું હોય કે કોઈ રાજા હોય, પોતે ના જઈ શકે તો પોતાના સંદેશા વાહકને મોકલે અને એની સાથે રાજાની મોહર હોય, એટલે એ જઈને લઈને આવ્યો, એ પાલન કરવું જ પડે. જેવી રીતે ન્યાયાધીશ હોય તો એ વોરંટ કાઢે, રાઈટ? વોરંટ કાઢે તો ન્યાયાધીશ કે જેવી પોલીસના વડા હોય, વોરંટ કાઢે તો એમાં નીચેનો સહી સિક્કો હોય. પછી અહીંયા આગળ આવવા વાળા ભલે સામાન્ય પોલીસ હોય, છતાં પણ એને તાબે થવું પડે, રાઈટ? કારણ કે એની પાસે સિક્કો છે. એવી રીતે ભક્તો પણ જે છે એ ઓથોરાઇઝ છે, એમ્પાવર છે પ્રાર્થના કરવા માટે. તો સરસ પ્રાર્થના કરે છે કે આપની જે અંત અને આદિથી આપ રહિત છો, આપ પરમ આદ્ય જ્ઞેય વસ્તુ છો, એટલે જાણવા લાયક આપ જ છો. આ સમજવું પણ બહુ જરૂરી છે. ઘણા બધા સાયન્સ છે, ઘણું બધું જાણવાનું. કેમ ભગવદ્ ગીતા જાણવાની? કારણ કે જાણવા લાયક ભગવાન જ છે. સમગ્ર બ્રહ્માંડના પરમ આધાર અને આશ્રય છો. અવ્યય તથા પુરાણ પુરુષ છો. એટલે અવ્યય આપણે રોજે વાંચીએ છીએ, રાઈટ? અવ્યય એટલે એમના શરીરનો ક્યારેય નાશ થતો નથી. પુરાણ પુરુષ, સૌથી પહેલા આપ જ છો.
સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો અને આદિ મધ્ય તથા અંતથી રહિત છો. આપનો યશ અનંત છે. એટલે 5000 વર્ષ પછી આપણે યાદ કરીએ છીએ, ઇવન એ પહેલા પણ, કારણ કે ભગવાનનું વારંવાર જે છે એ લીલાઓ થતી રહે છે, એટલે બધા જ જે છે એ ભગવાનને જાણે છે અને એમના યશથી બધા પરિચિત છે. અસંખ્ય પૂજાઓ છે. સૂર્ય અને ચંદ્ર આપની આંખો છે. મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળે છે અને સમગ્ર બ્રહ્માંડ તપી રહ્યું છે. આપ કેવળ એક છો. આકાશ અને સર્વલોક વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. હે મહાત્મા, આપના વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈ બધા લોકો ભયભીત છે. બીજા જે ઉચ્ચ લોકના જે આત્માઓ છે એ ભગવાનને જોઈ શકે છે. એટલે આ જયારે વિશ્વરૂપ બતાવ્યું તો કોને કોને દેખાયું? અર્જુનને દેખાયું, સંજયજીને દેખાયું અને બીજા ઘણા જ જે દેવો ઋષિઓ ઉચ્ચ લોકના જે રહેવાવાળા હતા એ બધાને પણ દેખાયું. અને દેવોના સમસ્ત સમૂહ આપના શરણે આવી રહ્યા છે અને કેટલાક ભયભીત થઈને હાથ જોડીને પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિઓ તથા શિષ્યોના વૃંદો કલ્યાણ થાવ, પુષ્કલાભી એમ કહી વૈદિક તારી માના. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. સો હરી બોલ સ્તુતિ કરી રહ્યા છે. રાઈટ. ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વ સહાયક રાજાઓ સહિત જુઓ અર્જુનને દેખાડી દીધું ભગવાને કે ભાઈ તું શું વાત કરે છે, તું આ બધાને મારવાનો છે? જો આ બધા તો મરી ગયા છે. ધૃતરાષ્ટ્રના બધા પુત્રો, એમના જે બી સપોર્ટમાં આવેલા રાજાઓ છે, ભીષ્મ, દ્રોણ, કર્ણ, બધા મુખ્ય યોદ્ધાઓ, ઇવન અર્જુન કે છે અમારી બાજુના પણ મુખ્ય યોદ્ધાઓ આપના વિકરાળ મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે. એમાંથી કેટલાયના મસ્તકો તો આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થઈ રહેલા જોઈ રહ્યો છે. જુઓ, ભગવાને બતાવી દીધું કે આ બધા તો ઓલરેડી જેને કહેવાય કે એનો કાળ નક્કી થઈ ગયો છે. જેવી રીતે અનેક નદીઓ જે છે સમુદ્રમાં ધડધડ પાણી એમાં પ્રવેશતું હોય, છતાંય સમુદ્ર કેવો હોય એવી રીતે આ મહાન યોદ્ધાઓ આપના પ્રજ્વલિત મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જો આ એક બહુ સરસ સ્ટેટમેન્ટ છે, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. ભગવાન કાળ પોતે છે. ગમે તેવા મોટામાં મોટા નેતાઓ હોય, મોટામાં મોટા રાજાઓ હોય, મોટામાં મોટા લડાયક યોદ્ધાઓ હોય, કોઈ પણ હોય, પણ અલ્ટિમેટલી કાળને તો તાબે થવું જ પડે. રાઈટ. ભગવાન કે હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. અહીં બધા માણસોનો નાશ કરવા માટે આવ્યો છું. તમારા સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. કેટલો મોટો પોઈન્ટ છે. ભગવાને જેને કહેવાય ને કે આપી દીધું, જે કહેવાય કે સ્ટેટમેન્ટ કે બધા જ મરવાના છે. અર્જુન કહે છે કે હવે ભયથી મારું મન વિચલિત છે. હું ધૈર્ય ધારણ કરી શકતો નથી. મારું માનસિક સંતુલન જાળવી શકતો નથી. કારણ કે આપનું સ્વરૂપ જે છે એ બહુ જ પ્રભાવશાળી છે. જ્યારે આ ભગવાનનું સ્ટેટમેન્ટ છે ને કે હું બધાનો વિનાશ કરનારું મહાન કાળ છું, તો આ જ સ્ટેટમેન્ટ એટમ બોમ્બ બનાવનારા રોબર્ટ ઓપનહેમર એણે પોતાના સ્ટેટમેન્ટમાં એણે બોમ્બ નાખ્યો અને પછી એના ઉપર બહુ જ લોકોએ ફિટકાર વરસાવ્યો કે ભાઈ તારા અણુ બોમ્બ બનાવવાના કારણે લાખો લોકોના જાન ગયા. બરાબર. હિરોશીમા અને નાગાસાકી ઉપર બોમ્બ નાખ્યો, આખા શહેર સાફ થઈ ગયા. અને લોકોએ એ બી કીધું કે આ બે તો શહેર સાફ થઈ ગયા, હવે જે 1.5 લાખ છે એમાં એટલા અણુ બોમ્બ બનશે કે ક્યારે કેટલા લોકો મળશે ખબર નથી. અને સ્વાભાવિક છે, અત્યારે એવું કે છે આખી પૃથ્વી સેંકડો વાર સાફ કરવી હોય ને તો કરી શકાય, એટલા બધા અણુ બોમ્બ બની ગયા છે. રાઈટ ને? તો એ જે રોબર્ટ ઓપનહેમર છે એનો ઇન્ટરવ્યુ આપણે જસ્ટ ઇટ ઇઝ હાર્ડલી 1 મિનિટ ઇન્ટરવ્યુ, પણ એ બોલે છે, એ ભગવદ્ ગીતાને રિફર કરે છે, કૃષ્ણજીને રિફર કરે છે ને એમનું આ સ્ટેટમેન્ટ રિફર કરે છે કે આઈ એમ ટાયર્ડ, આઈ હેવ કમ ટુ કિલ. બહુ સરસ છે, ધ્યાનથી સાંભળજો. He knew the world would not be the same. Few people laughed. Few people cried. Most people were silent. I remembered the line from the Hindu scripture, the Bhagavad Gita. Vishnu is trying to persuade the prince that he should do his duty, and to impress him takes on his multi-armed form and says, now I am become death.
destroyer of worlds. I suppose we all thought that one way or another. કાલો અશ્મિ હમ કાલો અશ્મિ એની સાથે કઈ કનેક્ટેડ છે? હું કાળ છું, બધાનો સર્વનાશ કરવા માટે આવ્યો છું. અદ્ભુત. એટલે તમે જુઓ કે ભગવદ્ ગીતા જે છે એ ક્યાં સુધી વંચાય છે, અને લોકો પોતપોતાની રીતે એને કોટ પણ કરતા હોય છે, પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે ભગવાનનું એક સ્વરૂપ છે, કાળ છે. ભગવદ્ ગીતામાં જે 5 મુખ્ય તત્વો કવર કરવામાં આવ્યા છે એમાં કાળ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. આપણે જોયું હતું કે ચોથા અધ્યાયનો બીજો પાર્ટ કવર કર્યો ત્યારે આખું બ્રહ્માજીનું જીવન અને ઓવરઓલ જે કહેવાય કે કાળની વ્યાખ્યા સમજવા માટે બેસિક અન્ડરસ્ટેન્ડિંગ આપણે બધા યુગોનો જે ટાઈમ લાઈન ને બધું જોયું હતું, બરાબર. તો એ વખતે આપણને સહેજ ભનક આવી, પણ અહીંયા આગળ ભગવાન એક બીજું એંગલ આપે છે. કયો એંગલ આપે છે? કે વિનાશ કરવાનો. કારણ કે કાળ જે છે એ ઓથોરાઇઝ છે. ટાઈમ ઇઝ ઓથોરાઇઝ ડિસ્ટ્રોયર. એને કંઈ પણ વસ્તુ હોય એનો જન્મ હોય એટલે એનું મૃત્યુ નક્કી જ હોય, રાઈટ. તો એ જે છે શક્તિ કાળને આપેલી છે. એટલે ભગવાન કહે છે હું એક કાળ છું. અહીંયા આગળ જેટલા પણ ભેગા થયા છે બધા જ મરવાના છે, રાઈટ. અને અર્જુને તો જોયું એની આંખે, ધૃતરાષ્ટ્રના પુત્રો, એમના સપોર્ટિંગ કરનારા રાજાઓ, ભીષ્મ, દ્રોણ, કર્ણ ને ઇવન અર્જુનની પોતાની સેનાના પણ ઘણા બધા નાયકોને એને ભગવાનના મુખમાં પ્રવેશતા જોયા. અને કેવા એમના મસ્તક જે છે ભગવાનના દાંત વચ્ચે ફસાયેલા હતા, અમુક લોકોના તો ચૂર્ણ થઈ ગયેલા હતા. અદ્ભુત દ્રશ્ય, અદ્ભુત. હવે ભગવાન કહે છે તસ્માત ઉત્તિષ્ઠ યશો લપસ્વ. શું કહે છે? ઉત્તિષ્ઠ, ઉભો થા ભાઈ. આ બધું તો ગેમ સેટ જ છે. એટલે અહીંયા આગળ મને એવું લાગતું હોય કે હું ખૂબ શક્તિશાળી છું, હું ખૂબ ઇન્ટેલિજન્ટ છું, હું ખૂબ દૂરનું વિચારી શકું છું, હું સામેની વ્યક્તિના બોલ્યા પહેલા હું સમજી શકું છું કે શું બોલવાનો છે. આ બધું આપણે વિચારતા હોઈએ તો આપણે સમજવાનું કે આ બધી જ શક્તિઓ છે ભગવાને આપેલી છે. અને ભગવાન જ્યારે કાળ બનીને આવશે ત્યારે શક્તિઓ લઈ પણ લેવાના છે, રાઈટ. અર્જુનના જીવનમાં પણ આ પ્રસંગ બન્યો હતો ને, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. ભગવાનના ગયા પછી કાબાઓ એટલે લૂંટારાઓએ અર્જુનને પરાસ્ત કર્યો હતો. ભગવાન કહે છે તસ્માત ઉત્તિષ્ઠ. તસ્માત એટલે માટે, ઉત્તિષ્ઠ એટલે ઉભો થા, યશો લભસ્વ. યશ એટલે કીર્તિ, જેને કહેવાય કે ફેમ, ક્રેડિટ. લભસ્વ એટલે મેળવ. જીતવા શત્રુન ભુંક્સ્વ રાજ્યમ સમૃદ્ધમ. શત્રુને જીતી લે અને આ જે સમૃદ્ધ રાજ્ય છે એને ભુંક્સ્વ એટલે એનો ભોગ કર. મયૈ વૈતે નિહતા પૂર્વમેવ નિમિત્ત માત્ર ભવસવ્ય સાચી. આ સંદેશો ખાલી અર્જુન માટે નથી, મારા માટે છે, તમારા માટે છે, બધા જ માટે છે. આજે જે સમાજમાં આપણા જે ઘણા બધા જેને કહેવાય કે ઇસ્યુઝ સુસાઇડના ઉત્પન્ન થયા છે, ઘણા બધા સ્ટ્રેસ, મેન્ટલ સ્ટ્રેસ, ડિપ્રેશન, જાત જાતના ઇસ્યુઝ. અને એ બધું ના હોય જે વ્યક્તિને, એને એવું હોય કે મનમાં જે સ્ટ્રેસ ઉત્પન્ન થાય એના કારણે બીપી, ડાયાબિટીસ, કિડની, સો મેની અધર ઇસ્યુઝ, જેને કહેવાય કે મન જે છે સૂક્ષ્મ છે પણ એની અસર સ્થૂળ ઉપર છે, એટલે આખા શરીર ઉપર એની અસર છે. તો એ બધું આવે છે ત્યારે એનો ઉપાય જે છે, ઈલાજ જે છે એ ભગવાને આમાં બતાવેલો છે. પહેલું તો લડવાનું છે, લડવાનું નથી છોડવાનું. એટલે જે છોડીને બેસી જઈએ એવું નહીં. તસ્માત ઉત્તિષ્ઠ, ઉભો થા, બરાબર. બીજું છે મયૈ વૈતે નિહિતા પૂર્વમેવ. મેં આ બધાને પહેલેથી મારી ચૂક્યા છે. મતલબ જે કંઈ પણ થઈ રહ્યું છે એ પ્રી ડિસાઇડેડ ભગવાને બનાવેલું છે, પણ આપણે શું કરવાનું છે? નિમિત્ત માત્ર ભવ સવ્ય સાચી. મારે નિમિત્ત બનવાનું છે, રાઈટ. સવ્ય સાચી, બે હાથે બાણ ચલાવી શકે એવું, રાઈટ. પાર્થ પ્રભુએ એકવાર નામ કીધું હતું, સવ્ય સાચી. યસ. સો નિમિત્ત માત્ર મારે આ ભાવ કેળવવાનો છે. વારે ઘડીએ મારે સવારે ઉઠવું, શરીર આપણા ઉઠીને જ્યારે આપણે ભગવાનને યાદ કરીએ પહેલા, નીચું ડગલું આપણું નીચે મૂકતા પહેલા, તો આપણે હંમેશા વિચારવું જોઈએ કે આજે હું ફરીથી ભગવાન તારા નિમિત્ત તરીકે હું કાર્ય કરું, કે હું જે કંઈ પણ છે હું કરું છું પણ તું કરવાનું છે. રાત્રે સૂઈએ ત્યારે પણ પાછું ભગવાનને કહેવાનું કે ભગવાન મેં કંઈ પણ કર્યું પણ બધું તો નિમિત્ત છું, એમ કરીને જ્યારે કરી ભગવાનને ખૂબ પસંદ છે. કારણ કે આપણે એક માતાજીએ પ્રશ્ન પૂછ્યો ત્યારે પણ વાત થઈ હતી કે દૈવ, સંયોગ કરીને બહુ મોટી વસ્તુ છે. મારો એફર્ટ જે છે એ બહુ જ નાનો છે, બાકી બધું તો જે છે આજુબાજુનું જે છે એ ઘણું બધું ફેક્ટર એવા છે કે જે આઉટપુટમાં અસર કરે છે.
મોટે ભાગે એવું લાગે કે હું મહેનત કરું છું, મળતું નથી. પણ એવું પણ હોય ઘણી વાર આપણે સાવ આશા પણ ના રાખી હોય અને અનેક ગણું મળ્યું. સો વી આર ઓલ વોટ વી આર જસ્ટ આપણે કેરિયર છીએ. એવી રીતે આપણે કામ કરવું જોઈએ અને એવું વિચારવું પણ જોઈએ. નિમિત્ત માત્ર ભાવસવ્ય સાચી. આ યુદ્ધમાં તું કેવળ નિમિત્ત હોઈ શકે છે. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ અને મહાન યોદ્ધાઓ પહેલાથી જ મારા વડે ગણાઈ ચુક્યા છે. જો આ બહુ મોટી વાત છે. જે દ્રોણ મહારાજજી છે એ બધા જ પાંડવોના ગુરુ હતા. એમને ઇટ વોઝ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ કે એમને મારવા. ભીષ્મજી, એમને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, રાઈટ. કર્ણ, જયદ્રથ બધા બહુ જ મહારથીઓ હતા. ભગવાન કહે છે ઓલરેડી મારા વડે હણાઈ ચુક્યા છે. તું તેમનો વધ કરે એની લેશ માત્ર વ્યતીત થઈશ નહીં. માત્ર યુદ્ધ કર. યુદ્ધમાં તું તારે શત્રુઓને પરાસ્ત કરી શકીશ. તો આપણા શત્રુઓ કોણ છે? આપણા શત્રુઓ છે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર. આપણે પહેલા પણ વાત થઈ હતી કે સત્યયુગમાં દેવો અને દાનવો અથવા તો ભગવાન અને રાક્ષસો જે છે અલગ અલગ ગ્રહો ઉપરથી આવ્યા, બરાબર. હિરણ્યાક્ષ આવ્યો અને ભગવાન આવ્યા અને પછી એમના વચ્ચે લડાઈ થઈ. પછી ત્રેતાયુગ આવ્યો. તો ત્રેતાયુગમાં બંને જે છે જેને કહેવાય કે એક જ પૃથ્વી ઉપર જ પણ અલગ અલગ ખંડમાં હતા. રાવણ જે છે એ લંકામાં હતો, રામ ભગવાન જે છે અયોધ્યામાં હતા અને એક બંને જે છે એમ કહેવાય કે ટ્રાવેલ કરવું પડ્યું. પછી દ્વાપર આવ્યો. દ્વાપરમાં એક જ કુટુંબમાં, રાઈટ, પાંડવો પણ એ જ કુટુંબમાં કુરુવંશમાં, કૌરવો પણ કુરુવંશમાં, બરાબર. દેવ દાનવ કહી શકાય ને, કારણ કે બંનેની ભાવનાઓ અલગ અલગ હતી. અને કળિયુગમાં એ જ દાનવ આપણી અંદર છે. આપણે કોનો નાશ કરવાનો છે? ભગવાન આપણને ઉત્તિષ્ઠ કહે છે. આપણે પણ ઊભા થવાનું છે. મારે પણ ઊભા થવાનું છે. મારે મારી અંદર રહેલા એ જે દાનવો છે જેને ભગવાન કહે છે મેં પહેલેથી હણેલા છે, પણ મારે તો નિમિત્ત માત્ર બનીને યુદ્ધ કરવાનું છે ને. મારે રોજે રોજ ક્ષણે ક્ષણે એની સાથે લડાઈ કરવાની છે, રાઈટ. એક પ્રભુએ પ્રશ્ન પૂછ્યો હતો ને કે ગીતામાં આવવાનું મન થાય છે પણ રોજે પછી કદાચ વચ્ચે બ્રેક થઈ ગયો અથવા બીજું કંઈક આવું કામ નક્કી કરવું નથી થતું. એવરી ડે, એવરી મોમેન્ટ ઇઝ અ ફાઇટ. ભગવાને કીધું છે નિમિત્ત માત્ર ભાવસવ્ય સાચી. ઉત્તિષ્ઠ તસ્માત ઉત્તિષ્ઠ, માટે ઉભો થાને લડાઈ કર. માટે આપણે લડાઈ કરવાની છે. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને હાથ જોડીને વારંવાર નમસ્કાર કર્યા. જો આગળ પણ ભગવાને કીધું હતું. શું કીધું હતું? ભગવાને 4 કામ કીધા હતા ભગવાનની ભક્તિમાં આગળ વધવા માટે. મન મના ભવ મત ભક્તો મદ્યાજી મામ નમસ્કુરુ. નમસ્કારનું સાયન્સ છે, પ્રણામનું સાયન્સ છે, બરાબર. અત્યારે લોકોને શરમ આવે આમ નમસ્કાર કરવો હોય તો. ના, ઇટ્સ અ સાયન્સ. આપણે કોને પ્રણામ કરીએ છીએ? એમ કે સામેવાળી વ્યક્તિને પ્રણામ કરીએ છીએ? હા, વ્યક્તિ પણ આપણાથી વડીલ હોય, જ્ઞાનમાં આગળ હોય, કોઈ રીતે પાવરફુલ હોય, આપણે કરીએ. પણ આપણે જોઈએ છીએ કે એની અંદર, દરેક વ્યક્તિની અંદર સામે કોણ? પરમાત્મા પોતે વસેલા છે. આપણે પ્રણામ કરીએ છીએ એમના પરમાત્માને પ્રણામ કરીએ છીએ, રાઈટ. એ પણ મોટી વાત છે ને. વ્યક્તિ, તમને ક્યારેક એવું લાગતું હોય કે ના ભાઈ આમને મારે, પણ સામેની વ્યક્તિ કોણ છે? તો એવી રીતે અર્જુને છે વારંવાર નમસ્કાર કર્યા ભગવાનને, વારંવાર. અને ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે. બધા લોકો આપના પ્રતિ અનુવૃત્ત થાય છે. જો કે સિદ્ધ પુરુષ આપને સાદર નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરગણ ભયભીત છે, ચારે તરફ ભાગી રહ્યા છે. હે મહાત્મા, આપ બ્રહ્માથી પણ શ્રેષ્ઠ છો, આદિ સ્રષ્ટા છો. તેઓ આપને સાદર પ્રમાણે પ્રણામ કેમ ન કરે? હે અનંત, હે દેવેશ, હે જગન્નિવાસ, આ પરમ સ્તોત્ર અક્ષર કારણોના કારણે ભૌતિક જગતથી પરે છો. આ શબ્દ એમને એમ એટલા માટે વાંચી રહ્યો છું. ઇમ્પોર્ટન્ટ છે કે અર્જુન કેવી રીતે પ્રાર્થના કરે છે, આપણે એમના શબ્દો સમજીએ છીએ. આપ આદિદેવ, સનાતન પુરુષ, દ્રશ્ય જગતના પરમ આશ્રય છો, બધું જાણવા વાળા છો. આપ ભૌતિક ગુણોથી પરમ આશ્રય છો. હે અનંત રૂપ, આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. અર્જુને ભગવાનને અલગ અલગ નામોથી બોલાયા છે. હવે જુઓ, અર્જુન જે છે બહુ જ તમે કહેવાય નાટકીય દ્રશ્ય છે. આ એમ અર્જુન જે છે એ કન્ફેસ કરે છે. કન્ફેશન એટલે ખબર છે, ક્રિશ્ચિયન ધર્મોમાં એક ચર્ચમાં કન્ફેશન પોઈન્ટ હોય, એટલે ત્યાં આગળ આમ થોડું કવર કરેલું હોય, એટલે વ્યક્તિ ત્યાં આગળ જઈ અને પોતે કરેલા પાપોને કબૂલ કરી શકે. એકચ્યુઅલી પાછળનો કોન્સેપ્ટ બહુ સારો છે, પણ જનરલી લોકો એવો યુઝ કરી નાખ્યો કે દર રવિવારે ચર્ચમાં જવાનું અને ત્યાં જઈને આખા અઠવાડિયાના પાપ બોલી જવાના, એટલે માફ થઈ ગયા અને પછી સ્લેટ સાફ થઈ ગઈ, એટલે નવેસરથી લખવા માટેની પરમિશન મળી ગઈ. ના, એવું નહીં.
પ્રભુપાદ સમજાવે છે. પ્રભુપાદ કહે છે કે વેન યુ કન્ફેસ કે હું ફરીથી એવું નહીં કરું, ત્યારે એને કન્ફેસ કર્યું કહેવાય કે ભાઈ હું કબૂલ કરું છું કે મારાથી આ ભૂલ થઈ છે, પણ ફરીથી હું નહીં કરું આવી ભૂલ. એને સાચી કબૂલાત કહેવાય. રાઈટ. અર્જુન જે કહે છે શું કહે છે? મેં તમને મારા મિત્ર માનીને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા એવા સંબોધનથી બોલાવ્યા છે. અવિચારી છે ને, એવા સંબોધન છે. હું આપના મહિમાથી અજાણ હતો, મૂર્ખામીથી કે પ્રેમવશ જે કંઈ પણ કર્યું હોય કૃપા કરીને મને ક્ષમા કરો. ક્ષમા માંગી છે. મેં ઘણીવાર વિનોદમાં, વિશ્રામના સ્થળે, સાથે સૂતી વખતે બેઠા હોઈએ, જમતી વેળા એકલા તો મિત્રો વચ્ચે આપનો અનાદર કર્યો છે. હે અચ્યુત, કૃપા કરી આપ મારા સર્વ અપરાધો ક્ષમા કરો. ભાઈબંધો હોય તો ઘણીવાર ખેંચાખેંચી પણ ચાલતી હોય. રાઈટ. અને ઘણા ભાઈબંધો ભેગા થાય તો ભેગા મળીને કોઈ એકને કોર્નર કરી અને એની પણ જેને કહેવાય કે રીલ ઉતારે અને એને જરા ઉપસાવવાનો પ્રયત્ન કરે. રાઈટ. તો એ કોમન છે, સામાન્ય છે. તો અર્જુન હવે યાદ કરે છે કે મેં તમને કેટલી વાર શું કહીને બોલાયા? હે કૃષ્ણ, હે યાદવ, હે સખા, આવું બધું કહીને બોલાયા છે. તમને કાંઈ પણ કંઈક કહ્યું છે, કંઈક કર્યું છે, વિનોદમાં કહ્યું, સૂતી વખતે કહ્યું, બેઠતી વખતે કહ્યું, જમતી વખતે કહ્યું. રાઈટ. તો આવું બધું કીધું છે. હવે મને માફ કરો. બહુ જ જેને કહેવાય શરણાગતિ જુઓ અર્જુનની. અને આ વિશ્વરૂપ છે પણ એવું કે જેના કારણે આવી પ્રાર્થના કરવાની અર્જુનને ઈચ્છા થઈ. આપનું આ સ્વરૂપ જોયું કે જે પહેલા કદી ન જોયું હોય એવું, એ જોઈને હું પુલકિત થઈ ગયો. મારા પર કૃપા કરો અને આપનું પુરુષોત્તમ સ્વરૂપ પુનઃ પ્રગટ કરો. અર્જુન તો જે અસાધારણ ક્ષત્રિય તો છતાં પણ ડરી જાય છે. આપણે જોઈએ તો આપણું શું થાય? હવે અર્જુન કહે છે કે મને તમારું બીજા પ્રકારનું સ્વરૂપ બતાવો. પહેલા કીધું વિરાટ રૂપ બતાવો, હવે કહે છે તમારું ચતુર્ભુજ સ્વરૂપ બતાવો. કે એ સ્વરૂપ કે જેમાં હાથમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા હોય, એની મારે દર્શન કરવું છે. અને ભગવાન કહે છે કે અર્જુન આવું આ વિશ્વરૂપ તારા પહેલા કોઈએ જોયું નથી. એને ગમે તેટલા વેદોનું અધ્યયન કરે, ખૂબ યજ્ઞ, દાન, પુણ્ય કે તપસ્યા કરે તો પણ આ વિરાટ રૂપ જે છે જોઈ શકાતું નથી. અને મારા આ રૂપને જોઈને તમે બહુ ભયભીત થઈ ગયા છો, તો ચિંતા મુક્ત થઈ જાઓ. હવે હું તમારું ઈચ્છિત સ્વરૂપ, ચતુર્ભુજ સ્વરૂપ ભગવાન બતાવે છે. શંખ, ચક્ર, ગદા, પદ્મવાળું કેટલું મોહક સ્વરૂપ છે. બરાબર. નારાયણ સ્વરૂપ. સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું કે ભગવાને એનું ચતુર્ભુજ સ્વરૂપ પ્રગટ કર્યું અને પછી દ્વિભુજ સ્વરૂપ પણ બતાવ્યું. શ્યામ સુંદર મુરલીધર સ્વરૂપ. ભગવાને 3 જ સ્વરૂપ જેને કહેવાય કે થોડાક જ સમયમાં અર્જુનને બતાવ્યા. અર્જુનને એમના શ્રી કૃષ્ણને એમના આદિ રૂપમાં અર્જુને જોયા અને કહ્યું કે જનાર્દન, આપના અતિ સુંદર માનવી રૂપને જોઈને હવે મને શાંતિ થઈ છે. અને ભગવાન પણ કહે છે કે આ દર્શન જે છે, દ્વિભુજ મુરલીધર જે સ્વરૂપ છે ને, બહુ જ દુર્લભ છે. સૌથી જેને કહેવાય ભગવાનના ઘરનું સ્વરૂપ છે. પેલું જે ચતુર્ભુજ સ્વરૂપ છે એ ભગવાનની ઓફિસ છે. રાઈટ. વૈકુંઠમાં ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે છે. એટલે ઓફિસમાં તો બધા શું યસ સર બધા એને કયો ભાવ હોય? ઓફિસમાં હંમેશા દાસ્ય કે શાંત ભાવ હોય. જ્યારે ભગવાનના ઘરમાં જ્યારે આપણે જઈએ ચતુર્ભુજ મુરલીધર સ્વરૂપ, દ્વિભુજ મુરલીધર સ્વરૂપ, ત્યારે આપણે એમને બાકી બધા ભાવોથી ભજી શકીએ. વાત્સલ્ય ભાવ, સાખ્ય ભાવ, માધુર્ય ભાવ, બધા જ ભાવ. હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે. એટલે ભગવાનનું એ સ્વરૂપ છે માત્ર ને માત્ર પ્યોર ડિવોશનલ સર્વિસથી જાણી શકાય. અને આ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. હવે ભગવાન પાછું અર્જુનને સર્ટિફિકેટ આપે છે અને ઉપરાંત જે છે એ જે આ બધા ગુણોનું કેમ વર્ણન કરે છે ભગવાન, આપણે એમને પામવાનો પ્રયત્ન કરીએ. ભક્ત્યાત્વ અનન્યા શક્ય. તું કેવો છે? અનન્ય ભક્તિ દ્વારા. અહમ એવામ વિદો અર્જુન જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ ચ પરંતપ. એટલે અનન્ય ભક્તિ દ્વારા જ શક્ય છે આ યુગ. ભક્ત્યાત્વ અનન્યા શક્ય. રાઈટ. એ સિવાય આ જે મુરલીધર સ્વરૂપ છે ખૂબ સુંદર છે. રાઈટ. અહીંયા દેખાઈ રહ્યું છે આપણને. તો એ બહુ જ ડિફિકલ્ટ છે, સૌથી દુષ્કર છે. બાકી બીજા બધા સ્વરૂપો પણ છે, પણ કારણ કે એમાં અનન્ય ભક્તિ જોઈએ, ખૂબ પ્રેમ જોઈએ. મત કર્મ કૃત મત પરમો મત ભક્ત સંગ વર્જિત નિર્વૈર સર્વભૂતેષુ યસ મામેતિ પાંડવ. તો અર્જુનને કહે છે કે સકામ કર્મ, માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પ્રાણ રહે છે તે મારે માટે જ કર્મ કરે છે, મને જ જીવનનું પરમ તે માને છે અને જીવ માત્ર પ્રત્યે મૈત્રી ભાવ રાખે છે, તે નક્કી મને પામે છે. મત કર્મ, કર્મ કોના માટે કરવાનું? ભગવાન માટે. આપણને એમ લાગે કે હું તો હું તો પૈસા માટે કરું છું, પણ તો બી એને કનેક્ટ કરી દેવાનું ભગવાન હારે
કે આ પૈસા પણ ભગવાન તારા છે, બરાબર, અને મને જે જવાબદારી આપી છે એ પણ તારી છે, એટલે આ પૈસામાંથી જે જવાબદારી માટે હું ઉપયોગ કરું છું, દેટ મીન્સ કે મત કર્મ, કર્મ બધું કોના માટે થયું? કૃષ્ણ માટે થઈ ગયું. મત પરમો મત ભક્ત, મત ભક્ત એટલે ભગવાનનો ભક્ત બનવાનો પ્રયત્ન કરવાનો. શું કરવાનું? આપણે વાત થઈ છે, હરે કૃષ્ણ મહામંત્રની માળા કરવાની, ભગવાનને ભોગ લગાવવાનો, રાઈટ? બે જ વસ્તુ છે. એક માળા તમે અત્યારે ચાલુ કરો એવી મારી વિનંતી હોય છે. સંગ વર્જિત એટલે સંસર્ગ દોષથી રહિત, એટલે સારું એસોસિએશન, સારો કોન્ટેક્ટ શોધવાનો, બરાબર? આપણે અહીંયા બધા ભેગા થયા છીએ, બધા એકબીજાને શું આપી રહ્યા છીએ? તમને એમ લાગે કે હું તો કશું નથી આપતો કે નથી આપતી, હું તો ખાલી ત્યાં જઈને કનેક્ટ થઉં છું. ના, તમે તમારો સંગ, સત્સંગ આપી રહ્યા છો, રાઈટ? ખાલી ભગવાનના, ભગવદ્ ગીતામાં ભગવાનના બોલેલા શબ્દો સાંભળવા માટે તમે આવો એટલે તમારામાં એ શક્તિ ને એ સામર્થ્ય આવી ગયું જે તમે બીજાને અજાણતા રૂપે આપી રહ્યા છો, રાઈટ? આપણા બધામાંથી બધા જે કહેવાય કે અલગ અલગ બેકગ્રાઉન્ડમાંથી આવ્યા હોય, અલગ અલગ ભાવના સાથે આવ્યા હોય, પણ આવી રીતે આપણે 1 કલાકે જ્યારે ભગવાનના શબ્દોની ચર્ચા કરીએ તો આપણે જે છે એ જેને કહેવાય ને કે 1 - 1 = 1, એટલે એક વ્યક્તિ બીજા વ્યક્તિને અજાણપણે પણ જે પોતાની જે ભક્તિની શક્તિ છે એ આપી રહ્યો છે, અને એના કારણે આખા ગ્રુપનું જે ટોટલ જે મોમેન્ટમ હોય, એ આખી જે ગ્રુપની ટોટલ શ્રદ્ધા હોય, ભાવ હોય, એકદમ વધી જાય, રાઈટ? એટલે સંગ વર્જિત, ભગવાને આ બહુ ઇમ્પોર્ટન્ટ શબ્દ વાપરે છે કે સંસર્ગ દોષથી રહિત થઈને. સંસર્ગ કોનો કરવાનો એના માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. ગમે ત્યાં નહીં, આપણે આવી રીતે એકબીજાના કોન્ટેક્ટમાં આવીએ ભગવાનના નામ માટે, ભગવાનને બોલેલી જ્ઞાન માટે, રાઈટ? ભગવાનના નામની માળા કરવા માટે, બરાબર? તો એ જે છે એ સારામાં સારો સંગ છે. અથવા તો કોઈ ના મળે તો આપણે પ્રભુપાદ જે છે એવા શુદ્ધ ભક્તની લખેલી ભગવદ્ ગીતા વાંચવા માટે, સમજવા માટે પ્રયત્ન કરીએ, એ પણ સંગ છે. પુસ્તક પણ એક લાઈવ છે, સંગ છે, તેનો પણ સંગ કરવો. નિર્વૈર, કોઈની પ્રત્યે વેર ન રાખવો. સર્વભૂતેષુ સમામિતિ પાંડવ, નક્કી મને પામે છે. તો આ રીતે આજે અધ્યાય જે છે એ પૂર્ણ થાય છે. આ અધ્યાયમાં પહેલા 4 શ્લોકમાં અર્જુન વિનંતી કરે છે ભગવાનને કે હું જો લાયક હોઉં તો તમે મને તમારું દર્શન કરાવો વિશ્વરૂપનું. પછી 5 થી 8માં ભગવાન જે છે એમના વિશ્વરૂપનું વર્ણન કરે છે, પછી એને બતાવે છે અને અર્જુનને દ્રષ્ટિ આપે છે. અર્જુન પોતાનો અનુભવ બતાવવા માટે 17 શ્લોકોનો ઉપયોગ કરે છે, 15 થી લઈને 31. એટલે અર્જુનની પ્રાર્થના છે. અને કૃષ્ણજી 3 શ્લોકોમાં જવાબ આપે છે. ફરીથી અર્જુન પ્રાર્થના કરે છે 12 શ્લોકોમાં, અને પછી ભગવાન મહત્વ સમજાવે છે કે મારા દર્શન કરવા માટે અનન્ય ભક્તની જરૂર છે, અને એના માટે ભગવાન જે છે એ 47 થી 55 શ્લોકોનો ઉપયોગ કરે છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. યસ, દીપક ઠાકર પ્રભુ હરે કૃષ્ણ, લલિત કુમાર વેદ પ્રભુ, પાર્થ શાહ પ્રભુ, વેલુબા પ્રભુ, જાનકી માતાજી, હરે કૃષ્ણ.